હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું કોઈપણ ફરસાણ સાથે સર્વ કરી શકાય એવી બેસનની કઢી, જેને તમે ફાફડા સાથે, મેથીના ગોટા સાથે કે પછી ગાંઠિયા સાથે સર્વ કરી શકો છો। આ બેસનની કઢી એટલે કે ચટણી બનાવવી એકદમ સરળ છે, જે બનાવવામાં ફક્ત 10 જ મિનિટનો સમય લાગે છે। કોઈપણ ફરસાણ જેમ કે ખમણ, ફાફડા, ગોટા કે ગાંઠિયા આ ચટણી વગર અધૂરો જ ગણવામાં આવે છે। તો ચલો પરફેક્ટ માપથી બિલકુલ ફરસાણની દુકાન જેવી જ આ ચટણી એટલે કે બેસનની કઢી બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલાં એક બાઉલમાં આપણે 1/3 કપ જેટલો એટલે કે ગ્રામમાં 30 ગ્રામ જેટલો બેસન લઈ લઈશું। હવે એની અંદર આપણે 3 ટેબલસ્પૂન જેટલું મીડિયમ ખાટું દહીં ઉમેરીશું। દહીં જો થોડું ખાટું લેશો તો ચટણીનો સ્વાદ પણ સારો આવશે। અડધી ચમચી એમાં આપણે હળદર ઉમેરીશું અને 1 ચમચી જેટલું આપણે મીઠું ઉમેરીશું। હવે આપણે એની અંદર 3 કપ જેટલું પાણી ઉમેરવાનું છે। તો પહેલાં આપણે આની અંદર થોડું થોડું કરીને 1 કપ જેટલું જ પાણી ઉમેરીશું। એક બાજુ પાણી ઉમેરતા જવાનું છે અને બીજી બાજુ આ રીતે વિસ્કરની મદદથી ફેંટતા જઈશું, જેથી બેસન કે દહીંમાં બિલકુલ પણ ગાંઠ ના રહે। અને બેસન ખાસ અહીંયા તમારે ચાળીને જ લેવાનો છે, નહીં તો જો ગાંઠ પડી જશે તો પછીથી એ ગાંઠ નીકળશે નહીં। તો 1 કપ એટલે કે 250 ml પાણી મેં એડ કરી દીધું છે। બાકીના પણ 2 કપ પાણી આપણે એમાં એડ કરી દઈએ। ટોટલ 3 કપ એટલે કે 750 ml આપણે એમાં પાણી ઉમેરી દીધું છે। હવે મેં ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકી દીધું છે। એમાં 1 ટેબલસ્પૂન જેટલું આપણે તેલ ઉમેરીશું। આ ચટણીમાં વધારે તેલની જરૂર નથી પડતી। તેલ ગરમ થાય એટલે એમાં આપણે 1 ચમચી જેટલી રાઈ ઉમેરીશું। રાઈ ફૂટી જાય એટલે એમાં અડધી ચમચી હિંગ ઉમેરવાની છે। 10 થી 15 આપણે મીઠા લીમડાના પાન ઉમેરીશું। 2 નંગ તીખા લીલા મરચાં ઝીણા સમારીને ઉમેરીશું અને બરાબર મિક્સ કરીને અને આપણે 1 મિનિટ માટે સાતળી લઈએ। 1 મિનિટ સાતળાય એટલે આપણે એની અંદર જે દહીં અને બેસનવાળું આપણે મિશ્રણ બનાવ્યું હતું એ એડ કરી દઈશું। તો એડ કરવા પહેલાં એકવાર આ રીતે એને મિક્સ ચોક્કસથી કરી લેવું, કારણ કે બેસન નીચે બેસી ગયો હોય છે। હવે આને બરાબર મિક્સ કરીને આપણે મીડિયમ ફ્લેમ ઉપર, સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ગાળું થાય ત્યાં સુધી ઉકળવા દેવાનું છે। તો 2 થી 3 મિનિટ પછી તમે જોશો તો આ રીતે કઢીમાં ઉભરો આવવાનું શરૂ થઈ ગયું છે। કઢી જ્યારે ઉકળતી હોય ત્યારે પણ વચ્ચે વચ્ચે આ રીતે કલછાથી એને હલાવતા રહેવાનું છે, જેથી એ ફાટી ના જાય। આ સ્ટેજ ઉપર આપણે એમાં 2 ટેબલસ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરી દઈશું અને મીઠું થોડું આમાં ઓછું લાગે છે તો અડધી ચમચી મીઠું પણ એમાં હું એડ કરી દઉં છું। હવે ફરીથી આપણે આ ચટણીને વચ્ચે વચ્ચે હલાવતા રહીને ગાળી થાય ત્યાં સુધી ઉકળવા દેવાની છે। 5 થી 6 મિનિટ ચટણીને હજી ઉકાળ્યા પછી તમે જોઈ શકો છો કે આપણી જે કઢી છે એટલે કે જે ચટણી છે એ ઉકળીને સરસ ગાળી થઈ ગઈ છે। અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ ઉકાળવાની છે, જેથી બેસનમાં બિલકુલ પણ કચાશ ના રહે। ટોટલ આને મેં 8 થી 9 મિનિટ માટે ઉકાળી છે અને અત્યારે આ એકદમ ગરમ છે। પછીથી ઠંડી થશે તો એની જાતે જ થોડી કન્સિસ્ટન્સી એની ગાળી થશે। તો હવે ગેસ બંધ કરીને આને આપણે ઠંડી થવા દઈએ। કઢી આપણી થોડી ઠંડી થઈ જાય પછી આપણે એને સર્વ કરી લઈશું। આ બેસનની કઢી ગુજરાતમાં ખૂબ જ ફેમસ છે। કોઈ પણ ફરસાણની દુકાન પર જાઓ તો આ કઢી તમને ફરસાણ સાથે ચોક્કસથી સર્વ કરવામાં આવે છે। સ્વાદમાં જુઓ તો ખાટી મીઠી અને થોડી એવી તીખી આ કઢી હોય છે। જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો રેસીપી ટ્રાય ચોક્કસથી કરજો। ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન